स्वागत छे विद्यार्थी मित्रों, तमारू कम्प्यूटर अध्ययन धोरण 10 गुजराती मीडियम में आज आपणे चेप्टर नंबर 9 ना पांचमा भागना वीडियो में छे। हवे आजनो वीडियो जे छे खूब ज रसप्रद छे, अने बीजी वस्तु ए पण कहेवानी साथे साथे के आजना वीडियो नी अंदर जे तमारे तर्क बुद्धि विकसावा माटे नी जे समस्याओ आपी छे जेनो उकेल आपणे करवानो छे એ પણ તમને આગળ ઉપર સી લેંગ્વેજમાં ખૂબ જ ઉપયોગી થશે। તો આપણે શરૂ કરીએ છીએ વિડીયો। તો પ્રોબ્લેમ નંબર 7 છે કે ચાલો હવે आप एक गणित नो प्रश्न उकेलीए। धारो के आपणे पहली 50 एकी संख्याओ नो सरवाळो करवा इच्छीए छीए। हवे एकी संख्या 1 थी 50 एटले कई थई? तो के 1, 3, 5, 7, 9, 11 एवी रीते क्यां सुधी थाय? 99 सुधी थाय। गणी जो 1 थी तो 99 सुधी एकी संख्या होय एनो आपणे सरवाळो करीए तो 50 संख्या नो सरवाळो थाय। तो हवे आ समस्या नो उकेल आपणे कई रीते करीशुं ए तमने समजावुं। तो आपणे एक पहेला समजवानो प्रयत्न करीए के आनो उकेल कई रीते थई शके। तमे एम धारो के तमारा बे हाथमां एटले के बन्ने हाथमां एक एक बॉक्स छे, बराबर छे? तमारा बन्ने हाथमां एक एक बॉक्स छे। हवे एक डाबी बाजूना बॉक्स में एक चॉकलेट छे, ओके? जमणी बाजूनू जे बॉक्स छे खाली छे। डाबी बाजूनू जे बॉक्स छे एमां शुं छे? एक चॉकलेट छे। हवे तमे तमारी डाबी बाजूना बॉक्समांथी एक चॉकलेट जे छे ई जमणी बाजूना बॉक्समां ठालवी दियो तो शुं थाय? डाबी बाजूनू बॉक्स खाली थई जाय अने जमणी बाजूना बॉक्समां एक चॉकलेट आवी जाय। हवे पछी आपणे डाबी बाजूना बॉक्समां 3 चॉकलेट नाखीए अने ए पाछी जमणी बाजूना बॉक्समां ठालवी दईए तो हवे डाबी बाजूना बॉक्समां केटली चॉकलेट रहे? 0, કેમ કે એમાંથી તો આપણે જમણી બાજુ ઠાલવી દીધી છે। જ્યારે જમણી બાજુના બોક્સમાં કેટલી ચોકલેટ રહે? 1 વત્તા 3 એટલે કે 4। હવે જો આપણે આ પ્રક્રિયા 5, 7 છે 99 સુધી કરતા રહીએ તો શું થાય? સરવાળો થતો રહે જમણી બાજુના બોક્સમાં 1 વત્તા 3 વત્તા 5 વત્તા 7 છે 99 સુધી એનો સરવાળો થતો રહે। તો આની આ જ વસ્તુ આપણે ફ્લોચાર્ટ દ્વારા કરવી હોય તો કઈ રીતે થઈ શકે? તો એની માટે આપણે બોક્સ તો ન લઈ શકીએ, પણ બોક્સ જેવી કંઈક બીજી વસ્તુ લઈ શકીએ જેને કહેવાય છે ચલ, ઓકે, વેરિયેબલ। તો આપણે બે વેરિયેબલ લઈએ। એક વેરિયેબલ જે છે તમારો ડાબો હાથ જે છે જેમાં એક ચોકલેટ હતી, યાદ રાખજો ડાબા હાથમાં તમારા એક ચોકલેટવાળું બોક્સ હતું, એ વેરિયેબલનું નામ રાખીએ આપણે નંબ અથવા તો નંબર। નંબ તો બહુ વિચિત્ર લાગે એટલે નંબર નામ રાખીએ। ડાબા હાથનો બોક્સ જેમાં એક ચોકલેટ હતી એનું નામ રાખીએ નંબર, અને જમણી બાજુનું જે ખાલી બોક્સ હતું જેમાં કાંઈ જ નહોતું એનું નામ આપણે રાખીએ સમ। એનું નામ સમ શું કામ રાખીએ? કારણ કે એની અંદર 1, 3, 5 એમ સરવાળો થવાનો છે, તો જમણી બાજુના બોક્સનું નામ રાખીએ સમ। હવે આપણે જે પ્રક્રિયા મેં તમને હમણાં સમજાવી હતી બોક્સના ઉદાહરણ દ્વારા એ જ તે આમાં કરતા જવાની છે, તો હું તમને હવે ફ્લો ચાર્ટ દ્વારા સમજાવું છું। સૌથી પહેલા ટર્મિનલ સિમ્બોલ સ્ટાર્ટ ડાઉન એરો કી। હવે આપણે શું કરવાનું છે? ઇનપુટ લેવાનું છે કોઈ જાતનું? ના, નથી લેવાનું આપણે કોઈ જ જાતનું ઇનપુટ લેવાનું નથી। ડાયરેક્ટ તે બંને વેરિયેબલને વેલ્યુ અસાઇન કરી દેવાની છે, એટલા માટે આપણે અહીંયા રેક્ટેંગલ લંબચોરસ પ્રોસેસનું સિમ્બોલ લીધું છે। આના અંદર આપણે વેલ્યુ અસાઇન કરી દઈએ છીએ નંબર
नामना वेरिएबल नी वेल्यू छे एक, सम नामना वेरिएबल नी वेल्यू छे जीरो। मैं तमने कीधु तू ने डाबी बाजू ना बॉक्स में एक चॉकलेट ने जमणी बाजू नू खाली बॉक्स लेवानू ने पछी आगळ प्रक्रिया करवानी, कर्यु एज वस्तु। हवे आपणे आगळ प्रक्रिया करीए, तो प्रक्रिया शुं करवानी छे, तो के सम एटले के खाली बॉक्स इज इक्वल टू सम प्लस नंबर। तो आ सम छे एनी वेल्यू शुं छे, जीरो छे ने, जीरो अहींया, प्लस नंबर, नंबर नी वेल्यू शुं छे वन। तो हवे जीरो प्लस वन तो सम नी वेल्यू शुं थशे एक। चलो आगळ वधीए, एक थई गई। हवे नंबर इज इक्वल टू नंबर प्लस थ्री, नंबर प्लस टू। हवे हमणां मैं तमने समझाव्युं हतुं के आपणे आने अंदर बधी एकी संख्या उमेरवानी छे, एक त्रण पांच, तो एनी माटे आ नंबर है ते दर वक्ते एक ज रहे, तो कई वस्तु शक्य बने न बने। आने पण आपणे एक ने त्रण करवो पड़े, पांच करवो पड़े, तो दर वक्ते केटला उमेरीए तो थतुं जाय, बे उमेरीए तो अहीं आपणे उमेरीए छीए नंबर इज इक्वल टू नंबर प्लस टू। तो नंबर नी वेल्यू शुं हती, एक, तो एक वत्ता बे एटले त्रण। तो हवे नवी नंबर नी वेल्यू शुं थई जशे विद्यार्थी मित्रो, त्रण। याद राखजो सम नी वेल्यू छे वन, नंबर नी वेल्यू छे त्रण। हवे आगळ, हवे आवुं आपणे क्यां सुधी करवानुं छे के नव्वाणु थाय त्यां सुधी। सवालमां पूछ्युं तुं ने के पचास एकी संख्यानो सरवाळो करवानो छे, तो पचास क्यारे थाय, नव्वाणु थाय त्यां सुधी। तो अहींया आपणे शुं मूकी दीधुं, डिसीशन सिम्बॉल, निर्णय माळखुं के शुं नंबरनी वेल्यू सौ करता ओछी छे नव्वाणु सुधी थाय त्यां सुधी लूप चलावानुं छे। लूप शीख्या था ने आपणे गया विडियोमां, तो ए लूप ज चलावानुं छे। तो अहीं लख्युं इज नंबर लेस देन हंड्रेड, येस। नंबरनी वेल्यू शुं छे त्रण, तो त्रण सौ थी ओछा छे, छे तो शुं करवानुं, तो लूप चलावानुं छे, एटले पाछी आनी आ प्रक्रिया करवानी छे, अहीं आववानुं। हवे शुं थशे, अहीं सम इज इक्वल टू सम प्लस नंबर, तो समनी वेल्यू शुं हती, एक, नंबरनी त्रण, तो एक वत्ता त्रण एटले चार थई जशे, समनी वेल्यू चार थई। हवे आगळ वधीए, नंबर इज इक्वल टू नंबर प्लस टू, नंबरनी वेल्यू शुं हती त्रण, तो त्रण ने बे पांच, पांच थई गई। चेक करिए शुं पांच सौ थी ओछा छे, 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 तो आगळ वधीए। आ रीते आपणे करता ज जशुं અને સરવાળો થતો જશે, સમ નામના વેરિયેબલની અંદર એક ત્રણ પાંચ એમ ઉમેરી થતું જશે, પછી છેલ્લે નવ્વાણું ઉમેરાઈ જશે, છેલ્લો ફિગર નવ્વાણું આની અંદર ઉમેરાઈ જશે, પછી શું થશે, આ લૂપ ફરશે અને ચેક કરશે એનીથી સો થી ઓછા છે, આ છે તો અહીંયા આવશે, બરોબર, નવ્વાણું છે ઓછા છે એટલે, અને નવ્વાણું ઉમેરાઈ જશે, પછી શું થશે, અહીંયા એક એડ થશે એટલે નવ્વાણુંમાંથી એકસો એક થઈ જશે। तो हवे 101 छे ई 100 थी ओछा छे नथी, नथी तो प्रोग्राम पूरो थई जशे नो। अने आपणे अहींया जो आउटपुट नो सिम्बॉल मूक्यु छे, हवे रेक्टेंगल नथी मूक्यु, आउटपुट शुं आवशे, प्रिंट सम, सम नी अंदर शुं स्टोर थयेलू छे, एक त्रण पांच एवी रीते नव्वाणु सुधीनो सरवाळो, अने पछी लूप थई जशे एंड, प्रोग्राम पूरो। आ रीते छे, न समझायुं होय तो वीडियो फरी वक्त आनो आ भाग जोई लेजो, अने खास तमारी नोटबुक मां जोया वगर आ दाखलो सोल्व करजो। हवे प्रॉब्लम नंबर आठ तमने करावुं, ए पहेला वीडियो खास लाइक करी देजो, तो मने आवा नवा अवनवा वीडियो बनाववानो उत्साह बन्यो रहे। ओके, हवे प्रॉब्लम नंबर आठ जे छे एमां तो हजी पण वधारे तमारी तर्क बुद्धि दोड़ावी पड़े ए प्रकारनो प्रोग्राम छे, अने एमां तो जवाबे एवो आवशे के एकनी एक ज समस्याना बे उकेल निकली सके, अने बे उकेल माटे बे जुदा जुदा फ्लोर चार्ट तमारे बनाववा पड़े, बराबर। तो बन्ने रीते हुं तमने समजावी दऊं छुं। हवे जो सवाल शुं छे वांचीए, હવે આપણે બે ચલની કિંમતની અડલા બદલી કરવાનો ફ્લો ચાર્ટ બનાવવાનો છે। હવે તમે એમ વિચારો કે તમારી પાસે બે બોક્સ છે, એક બોક્સની અંદર દસ
ચોકલેટ છે, બીજા બોક્સની અંદર પાંચ ચોકલેટ છે. તમારે અદલા બદલી કરવી હોય તો કેવી રીતે કરશો વિચારી જુઓ. તો જો તમે બોક્સ એ છે, દાખલા તરીકે બોક્સ એ છે, ઓકે, એમાં જે વસ્તુ છે દસ, એ બીમાં નાખો તો શું થશે? એ ખાલી થઈ જશે અને બી પંદર થઈ જશે. અદલા બદલી થશે નહીં, થાય ન થાય? તો એની માટે એવો તર્ક દોડાવવો પડે કે એક ત્રીજો ખાલી બોક્સ લેવો પડે, ખરું ને? ત્રીજો ખાલી બોક્સ લઈએ અને એમાં જે છે એ દસ ઈ ખાલી બોક્સમાં નાખી દઈએ. હવે એ ખાલી થઈ ગયો, હવે બીમાં છે એ પાંચ એમાં નાખી દઈએ, એટલે બી ની વેલ્યુ એમાં આવી ગઈ, ખરું ને? અને પછી ખાલી બોક્સ પાછો બીમાં ઠાલવી દઈએ એટલે એની વેલ્યુ બીમાં આવી ગઈ. આવો તર્ક છે, બે રીતે થઈ શકે. આ પહેલો તર્ક મેં સમજાવ્યો અને એનો ફ્લો ચાર્ટ સમજાવી દઉં. જોજો, સ્ટાર્ટ શું વેલ્યુ લેવાની છે? ઇનપુટ ધી વેલ્યુ ઓફ ફર્સ્ટ નંબર, પહેલો આંકડો ની ઇનપુટ લ્યો અને એને વેરિયેબલ એટલે કે ચલ એ માં સ્ટોર કરો. પછી બીજા નંબરનું ઇનપુટ લ્યો અને એ વેરિયેબલ બી માં સ્ટોર કરો. હવે શું કરવાનું છે? પ્રોસેસ, એટલે લંબચોરસ દોર્યું છે મેં, બરોબર. હવે ત્રીજો વેરિયેબલ લીધો, ઓકે, અને એમાં આપણે એ ને સ્ટોર કર્યો. સી ઇઝ ઇક્વલ ટુ એ, દાખલા તરીકે એ માં દસ હતી તો હવે સી માં આવી ગયું, સારું. હવે શું કરશું? એ ઇઝ ઇક્વલ ટુ બી, કારણ કે એ તો ખાલી, એ ની વેલ્યુ તો સી માં જતી રહી, તો હવે એ તો ખાલી થઈ ગયો તો એની અંદર બી ની વેલ્યુ લઈ લઈએ, પાંચ આવી ગયું એમાં. અને હવે છેલ્લે બી ઇઝ ઇક્વલ ટુ સી, તો સી ની અંદર એની વેલ્યુ હતી તે દસ, એ આવી ગઈ, જવાબ મળી ગયો. હવે ખાલી આઉટપુટ આપી દેવાનું, પ્રિન્ટ એ અને પ્રિન્ટ બી. છે ને સરસ મજાનું તર્ક? ન સમજાવે તો વિડીયો ફરીવાર જોઈ લેજો અને પછી પ્રોગ્રામ એન્ડ. ચલો હવે આપણે સી નામનો વેરિયેબલ લેવો જ નથી અને એમને માં તર્ક જે છે એ સોલ્વ કરવું છે, આ પ્રોબ્લેમ સોલ્વ કરવો છે. તો કઈ રીતે થાય? થઈ શકે કે નહીં? પહેલી વસ્તુ એ વિચારો, વિડીયો પોઝ કરીને વિચારી જુઓ કે સી વેરિયેબલ વગર આ કામ થાય કે નહીં. ઓકે, તો કઈ રીતે થાય એ કરાવું છું. સ્ટાર્ટ, પહેલું સ્ટેપ કોમન, બરોબર, બંને વેરિયેબલની વેલ્યુ લેવાની, પહેલી ને બીજી, અને એ બીમાં સ્ટોર કરી દેવાનો. હવે જોજો કઈ તર્ક આવે છે. એ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ બી. હવે ધારી લ્યો કે એની વેલ્યુ દસ છે, એ ધારો કે હું હમણાં કરીને બતાવીશ તમને. એ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ બી, બી ઇઝ ઇક્વલ ટુ એ માઇનસ બી, એ ઇઝ ઇક્વલ ટુ એ માઇનસ બી. તો પ્રિન્ટ એ અને પ્રિન્ટ બી, એન્ડ, પૂરો પ્રોગ્રામ. સમજાયું નહીં હોય, ખરું ને? હવે ઉદાહરણ સાથે સમજાવું છું, ચિંતા ના કરતા. ઉદાહરણ લીધું છે, જો આખું સમજાવવા. એ ની વેલ્યુ છે દસ, બી ની વેલ્યુ છે પાંચ. એ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ બી, એ લખ્યું હતું ને મેં, એ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ બી, તો દસ વત્તા પાંચ. તો હવે એ ની વેલ્યુ શું થઈ ગઈ? પંદર થઈ ગઈ, પંદર. હવે મેં શું લખ્યું હતું? બી ઇઝ ઇક્વલ ટુ એ માઇનસ બી. ઓકે, તો પંદર માંથી પાંચ કાઢો તો બી ની વેલ્યુ શું થઈ ગઈ? દસ થઈ ગઈ ને. હવે જો બી ની અંદર એ ની વેલ્યુ આવી ગઈ છે, આ બે વેલ્યુ એક્સચેન્જ થઈ ગઈ છે. હવે એ માં અત્યારે વેલ્યુ લેવાની છે, એ અત્યારે પંદર છે, બરોબર. તો એ આપણે શું કરશું? એ ઇઝ ઇક્વલ ટુ એ માઇનસ બી. તો પંદર માંથી દસ ને બાદ કરી દઈએ, એટલે જો આ પાંચ હતો એ આવી ગયો એમાં, થઈ ગયું ને? ને પ્રિન્ટ આપીએ, એ ઇઝ ઇક્વલ ટુ ફાઈવ અને પ્રિન્ટ બી ઇઝ ઇક્વલ ટુ ટેન, થઈ ગયું એક્સચેન્જ. પહેલા એ દસ હતો એની બદલે એ પાંચ થઈ ગયો અને બી પાંચ હતો એ દસ થઈ ગયો, એન્ડ. છે ને સરસ મજાનું તર્ક? તો આ દાખલો પણ બંને રીતે ટેક્સ્ટબુકમાં જોયા વગર સોલ્વ કરજો, વિડીયો જોઈને, તો તમને આવડશે. અને વિડીયોને લાઈક કરવાનું ખાસ યાદ રાખજો. થેન્ક યુ. આ વિડીયો અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. હવે આ ચેપ્ટરના છઠ્ઠા પાર્ટના વિડીયોમાં ફરી પાછા મળીશું. ગુડ બાય.